બાપા સીતારામ દોસ્તો, તો કેમ છો મારી ફેમિલી? તો ચલો આપણે અત્યારે આવી ગયા છે, આપણાને કાઠિયાવાડી લોજ લઈને આવી ગયા છે તમારા માટે. અને અહીંયા કડકતી ઠંડીમાં શું ખાવું? બાજરીનો રોટલો અને ગરમા ગરમ શેકાયેલો ઓઢો તમારા માટે રેસીપી પણ લઈને આવ્યા છે ઓઢાની. કેમ રેસીપીના ઓઢા બનતા હોય છે, ઓઢા કેમ બનતા હોય છે, અને બધી વસ્તુ આપણે બધાને ખાટલે જ મોજ કરવાની છે ભાઈ, બરાબર? ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે એ જ કરવાનું છે બસ આપણે અત્યારે. તો ચલો આપણે અત્યારે રેસીપી લેવા આવ્યા છે બાપા સીતારામ, જે કાઠિયાવાડી લોજ છે ને અહીંયા કાઠિયાવાડી જ ભાણું મળે છે. નવી જે નજીવી કિંમતની અંદર તમને અહીંયા કાઠિયાવાડી ભોજનનો આખી થાળી મળી જાય છે, એકદમ સસ્તા અને સોબર ભાવની અંદર મળી જાય છે, કે નાનામાં નાનો માણસ પણ અહીંયા આવીને શાંતિથી ખાઈ શકે એવી જગ્યા છે. તમારા માટે હું લઈને આવ્યો છું બે શાક, રોટલા, રોટલી, છલાડ, પાપડ, દાળ ભાત અને છાશ, બધું અનલિમિટેડ. માત્ર ને માત્ર થંબનેલમાં તો જોઈને તમે કંઈ જોઈ લીધું હશે કે માત્ર ને માત્ર 90 રૂપિયાની અંદર અનલિમિટેડ મળે છે. તો ચૂકતા નહીં વિડીયો જોવાનું. ખાસ કરીને આપણે અત્યારે રેસીપીનો લેવાનો છે, એટલે આપણે કહીએ ઓડો, જે ભરતુકો, ઉડોકો જે કહો એ, આજે આપણે રીંગણની ને એનો બનતો ઓડો, શેકાયેલો ઓડોની રેસીપી લેવાના છે. અને આપણે અહીં છે બાપા સીતારામ કાઠિયાવાડી લોજ. અને આઈ ક્યાં છે એડ્રેસ અને લોકેશનની વાત કરીએ તો આજે ચાર રસ્તા કહે ને એને ભમરિયા કહેવામાં આવે છે. નારોલ અસલારી રોડ વચમાં જે લાંબાનો રસ્તો છે, જોઈ લો લાંબા બળિયા દેવો વાળો રસ્તો છે ને, એની ઉપર કોર્નર ઉપર તમને બાપા સીતારામ કાઠિયાવાડી લોજ જોવા મળી જશે. લોજ શબ્દ નાબૂદ થઈ ગયો છે, પણ સમજો કે આપણે લઈને આવ્યા છીએ લોજ કે ગમે તે ગણો એને. અંદર જઈએ, અંદર ખાટાની ખાટલાની પોઝિશન જોઈએ અને બધું આપણે બધું બાકીનું બધું અંદર આપણે ઓનર સાથે વાત કરીએ અને વધારાની જાણકારી આપણે લઈએ. ચલો અંદર. તો મિત્રો જોઈ લો આપણે ઓડો, આપણે વિડીયો બનાવ્યો ઓડોના, જોઈ લો ફેક ફ્રેશ એકદમ રીંગણ શેકાવા માંડ્યા છે અને અડધા શેકાઈ ગયા છે. તો મિત્રો આપણે પહેલી થોડી વાર પહેલાં જોયું કે રીંગણને બધા શેકી નાખ્યા. હવે આ મનુભાઈ જે ફોલી રહ્યા છે રીંગણને, ડીટીએ કાપીને પછી આઈધર મૂકી દેવામાં આવે છે. અને એમનો આ જે સલાડ છે જેમાં ગાજર, કોબીજ અને મરચાં છે, આનો વઘાર થશે એ પણ આપણે બને એટલું આપણે તમને બતાવવાની કોશિશ કરીશું. બાકી ઓડાની રેસીપી તો આપણને જરૂર બતાવવાના છે ને, ગરમા ગરમ રોટલા પણ બનવાના છે. ટૂંક જ સમયની અંદર તમને બધી વસ્તુ જોવા મળી જશે, તો બન્યા રહેજો. તો જોઈ લો મિત્રો, હે આ રહ્યા ખાટલા, ખાટલા દેશી ખાટલાની મોજ લેવાની છે. અત્યારે આપણે રેસીપી લેવાની એટલે થોડાક વહેલા આવી ગયા છે, બાકી હમણાં જમવાનું ચાલુ થશે હમણાં 7:30-8 વાગ્યાની આસપાસ, એટલે બધા ખાટલા પેક થઈ જવાના છે. તો જોઈ લો મિત્રો અહીંયા ભાત બનાવવાની રેસીપી ચાલુ થઈ ગઈ છે. હવે ધીમે ધીમે જો તેજપત્તાને નાખીને મોજ કરાવવાની છે ભાઈ બાપા સીતારામ. તો સંભારાની અંદર જો પેલા હળદર નાખી છે કાકાએ, અહીં અંદર કુરા મૂરા અત્યારે કહીએ કે આપણે મસાલા નાખતા હોઈએ છીએ, આ મીઠું નાખ્યું છે. જો રવ આવી ગઈ છે વઘારમાં, ઓહો લાલ મરચા આવી ગયા છે ભાઈ, જો લો સલાડનો વઘાર થઈ રહ્યો છે જમા જમ. લો જો લો ભાઈ સલાડો કઈ રીતે બને છે અને કઈ રીતે કરવાનો હોય છે તમને બતાવી દઉં. સલાડ થઈ ગયો છે ગરમા ગરમ રેડી, જોવો ભાઈ ગરમા ગરમ સલાડ તૈયાર થઈ ગયો છે, જોઈ લો છે. તો ફ્રેન્ડ્સ આપણે લીલી ડુંગળીનો ઓડો, આ લીલી ડુંગળી કપાઈ ગઈ છે જોઈ લો, અને આનો ઓડાનો સામાન જો બધો આવી ગયો છે. આ ડુંગળી છે, આ ટામેટા છે અને આ લીલા મરચાં છે કાપી ગયેલા, આ બધું ઓડાની મટીરિયલ આવી ગયું છે જે કાપીને કટિંગ કરીને રાખ્યું છે પહેલેથી જ, અને ફ્રેશ ફ્રેશ બનાવીને રાખ્યું છે. આમ તો સૌ પ્રથમ અમે રઈ અને જીરું અને હિંગ, પછી ડુંગળી નાખી, ડુંગળી ધીમી આંચે લાલ થાય ત્યાં સુધી શેકાવાની. જે આપણે મિત્રો આપણે કહીએ ને કે જે કાઠિયાવાડની અંદર છે ને વાડીએ મિત્રો પ્રોગ્રામ કરતો હોય ને, પણ એ જ રીતે આપણે ઓડાની પદ્ધતિ રીતે બનાવી રહ્યા છે પ્યોર કાઠિયાવાડી ઓડો. હવે આને થોડીક લાલ થવા દે છે ડુંગળી, બાકીનું બધું પછી એની અંદર નાખવાનું આવે છે, પછી ધીરે ધીરે ડુંગળી લીલી ડુંગળી એ રીતના એનો ટામેટાને બધું નાખવાનું, લીલી મરચા અને પહેલાં લસણ, મરચા અને પહેલાં ડુંગળી સાથે
એક મેશ થઈ જાય. હા, લસણ નાખવામાં આવી લીલી ડુંગળી. વાહ ભાઈ, લીલી ડુંગળી નાખી. લીલી ડુંગળી ધીમી આંચે પકવાની, એને બી થોડીક લાલ થવા દેવાની. હવે ટામેટા પકાવવાના, જે આપણે પહેલાં બતાવ્યા કે ક્રશ કરેલા છે ફ્રેશ ફ્રેશ ટામેટા, લીલી ડુંગળી, બધું ફ્રેશ ફ્રેશ આપણે અહીંયા કટિંગ કરીને હતું. લસણ, સૂકી ડુંગળી, હા, સબ ડુંગળી અને લસણ નાખવા એર્યું છે. લાલ મરચું, થોડુંક કાશ્મીરી મરચું સ્વાદ અનુસાર, થોડી હળદર, હળદર નાખો થોડી, છે ધાણા જીરું નાખ્યું. ધાણા જીરું એ સુકાઈ જશે એટલે પછી ધાણા જીરું. તારે વાઈફાઈ ઘરે જવું, ગામડે ઘરે જાય, સ્વાદ અનુસાર મીઠું. પેકેલા રીંગણ, નાખો નાખો. હવે એક રસ કરના, એક રસ કર નાખો. ફ્રેન્ડ જોયેલો છે, એકદમ પ્રોપર કાઠિયાવાડી દેશી ગામડા સ્ટાઇલ આપણે જોયેલો. થોડો ઘણો આવી ગયો, તૈયાર થઈ ગયો છે હવે. તો ફ્રેન્ડ, જે બાપા સીતારામ લોજ છે, જે કાઠિયાવાડી લોજ છે, એમનો ઓનર છે, તો સાહેબ આપનું નામ કહી દો પહેલાં. વિક્રમ સિડાભી. આપણે આ કોન્સેપ્ટ કેટલા ટાઈમથી ચાલુ કર્યો? અમે આ 1.5 મહિનો થયો, 1.5 મહિનાથી અમે સ્ટાર્ટ કર્યું છે. બરાબર. અને કાઠિયાવાડી જમવાનું, પ્રોપર કાઠિયાવાડી જમવાનું. અને મારું પૂર મૂળ વતન બગોદરા, અને અમે પ્યોર ત્યાં, અમારે પહેલેથી જ અહીંના ઘરનું વાતાવરણ કાઠિયાવાડનું, નહીં આગળ કાઠિયાવાડનું જમવાનું અમે સ્ટાર્ટ કરવાનો કોન્સેપ્ટ રાખ્યો. તો જનરલી આપણે અમદાવાદની અંદર જોતા હોઈએ છે કે કાઠિયાવાડી, ગુજરાતી અને પંજાબી બધું મિક્સ થતું હોય છે, બરાબર. અને અહીંયા આપણાને, આપણે સાહેબે કીધું કે અહીંયા તમને પ્રોપર કાઠિયાવાડી ટેસ્ટ મળવાનો છે. અને જે કાઠિયાવાડી ઢબે જે શાક અને રોટલા અને બાજરી રોટલા બનતા, એ જ રીતે બને છે આપણે. બસ એ જ, ઘરની જેવી રેસીપી, ઘર જેમ આપણે કાઠિયાવાડમાં અમે ઘરે રોટલા ચૂલા પર બનાવીએ તે રીતના, અને શાકના વઘાર અમે પ્યોર ઓછા ગરમ મસાલા સાથે, પણ કેવું ગામડાની સ્ટાઇલમાં, ગામડાની સ્ટાઇલોમાં. હા, તો આપણે કયા કેટલા કેટલા પ્રકારના આપણે શાક બનાવતા હોઈએ છીએ? શાક અમે રીંગણનું ભરથું, લસણિયા બટેકા, ઢોકળીનું શાક, પછી અલગ અલગ ઓલ્ટરનેટિવ અમે બધી જાતના શાક, જે સેવ ટામેટાનું લોઠા હોય, ચણાનું શાક, દેશી ચણાનું શાક, એ રીતના અમે ઓલ્ટરનેટિવ જે કાઠિયાવાડના જે દરેક શાક છે એમ અમે ઓલ્ટરનેટિવ બનાવતા રહીએ છીએ. સવારે બે શાક હોય છે, સાંજે બે શાક હોય છે. સવારે બે શાક, સાંજે બે શાક, દાળ ભાત, રોટલી, છાશ, સલાડ અને પાપડ, અનલિમિટેડ અનલિમિટેડ બપોરને અનલિમિટેડ હોય છે. હવે અમારે કેવું છે કે સવારે અમે ફિક્સ છે કે 5 રોટલી કે 1 રોટલો, એ રીતના અમે સેટિંગ કરી હતું. હવે અમે અનલિમિટેડમાં 90 રૂપિયામાં અનલિમિટેડ આપીએ. એમાં બધું આવી ગયું, બે શાક, દાળ ભાત, સલાડ, છાશ, પાપડ, કચુંબર, રોટલો, બધું. રોટલી ખરી ને ઓપ્શનમાં, રોટલાની ઓપ્શનમાં રોટલી કે જેને જે ખાવું હોય તે. બરાબર છે. આપણે સવારે શું ટાઈમિંગ હોય છે, સાંજે શું જમવાનું? સવારે અમારે 11 વાગ્યાથી સ્ટાર્ટ થઈ જાય છે, તો બપોરના 2-2.5-3 વાગ્યા સુધી. પછી અમે સાંજે 7 વાગ્યાથી સ્ટાર્ટઅપ કરીએ છીએ, તો રાતના 10:30-11 વાગ્યા સુધી કરીએ. ક્યાંય નથી, કેમ કે આ જે નારોલ અસાલીનો પટ્ટો છે, ત્યાં બધા પંજાબી ઢાબા મળી જાય. પંજાબી ઢાબા, રાજસ્થાની રોટલી, રાજસ્થાની દાળ ભાટી ને બધું મળી જાય. કાઠિયાવાડી તો તમને એટલા પટ્ટામાં કશે નથી, એટલે અમે ઘર જેવું ખાવાનું અમે અમારા ભાણા સાથે મળીને ચાલુ કર્યું. અને ખાસ કરી કઈ ટાર્ગેટ કરીએ ને આપણે ઓડિયન્સ, તો આપણે જે લાંબા જે બડિયાદેવ મંદિર છે, તમે જાણતા જ હશો, ત્યાં ઘડી શનિ રવિ અને મંગળ જેમ કે ભક્તો આયા કરતા હોય છે. આજે તો આપણા, મારા ભાગ્ય એટલા ખુલી ગયા કે મારા બે મનગમતા શાકની આજે આપણે રેસીપી લઈ લઈએ છીએ. કદાચ વિડીયો થોડોક લાંબો થઈ જાય તો કદાચ સપોર્ટ કરજો. ગરમા ગરમ શિયાળાની અંદર ઠોઠા, બાજરીના રોટલા અને ઓળાની આપણે રેસીપી લેવાના છે. જો થઈ ગયું છે, એ બાજુ ઠોઠાની આપણે વઘાર કર્યો છે, હમણાં ઠોઠા આવે એટલે આપણે ઠોઠાની વઘાર પણ તમને બતાવીએ છીએ. આજ તો ફૂલ મોજ પડી જવાની છે. ઠોઠા, ઓળો, બાજરીનો રોટલો, મોજ કરી દેવાની છે આજ તો પૂરેપૂરી. તો જુઓ,
ટામેટા, પછી લીલા મરચા, પછી લીલા મરચા, લાલ મરચા અને પત્તરું, તેજ પત્તા. ઓકે, આ ઠોઠાની રેસીપી થઈ રહી છે દોસ્તો. આ ઠોઠાની રેસીપી તો જોવો, હમણાં મસાલા બધા ફિક્સ નાખી દીધા છે. દાણા, જીરું, ગરમ મસાલો, મીઠું, હળદર, લાલ મરચું તો નહીં ને, લાલ મરચું નહીં ને કાકા, આવી ગયું અંદર. મોજ મોજ. અને આજે ઠોઠા જો, હા જોઈ લો ભાઈ, ગરમા ગરમ આપણે ઠોઠા નાખી દીધા છે અંદર. વાહ ભાઈ, આપણે આપણા પૂરતું બનાવડાવ્યું છે આ ઠોઠાનું ને એનું આ શાક. તો બાકી આજે બે શાક છે કાકા, કયા કયા છે? એક સેવ ટામેટા છે અને ઓળો, એ રેગ્યુલરમાં છે. અને આપણે આપણા પૂરતા ખાલી આપણે ઠોઠા બનાવવા છે, જેથી કરીને આપણે રેસીપી બતાવી શકીએ. કાઠિયાવાડી છે એટલે જ ને. હા, દર રવિવારે. તો મિત્રો જોઈ લો, અહીંયા તમને ગરમા ગરમ, તમે જ્યારે અહીંયા આવીને બેસો ને ત્યારે તમને ગરમા ગરમ રોટલા બનાવીને આપવામાં આવે છે. અને દેશી ઢબે બનતા બાજરીના રોટલા જે આ બેન બનાવે છે, તો અહીંયા ગરમા ગરમ રોટલા તમને, રોટલી અને રોટલા બે દેવામાં આવે છે. પ્રોપર દેશી ઘી ચોપડીને તમને સર્વ કરવામાં આવે છે રોટલા. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે થોડોક વોઇસને પ્રોબ્લેમ થઈ ગઈ હતી એટલે વોઇસ આવ્યો નથી, પણ હું તમને જસ્ટ જણાવી દઉં છું કે 90 રૂપિયાની અંદર અનલિમિટેડ છે. એક તો છે, સૌ પ્રથમ પહેલાં તો કહીએ ને કે ઓળો, જે આપણે એની રેસીપી બી જોઈ, જબરજસ્ત ઓળો હતો. અને સાથે એમની જોડે આપે છે ઠોઠા, જે આપણે એની પણ રેસીપી આપણા માટે બનાવડાયા હતા સ્પેશિયલ ઠોઠા, તેથી કરીને આપણે તમને રેસીપી જણાવી શકીએ. સાથે આપે છે ભાત, કચુંબર, જે એનો વઘાર પણ આપણે તો બતાવ્યો, અને ડુંગળી પણ આપે છે, અને દાળ પણ હોય છે, અને ઘીનો લથપત આખો રોટલો બનાવીને આપે છે. એ પણ ગરમા ગરમ ચૂલા ઉપર બનાવીને આપે છે, એ ખાસ વાત છે. ગોળ આપી દે છે સાથે, અને દાળ હોય છે એમની, જે આપણે કાઠિયાવાડી દાળ કહી શકીએ એવી દાળ હોય છે. અને મને તો બહુ જ ગમ્યું હતું. આમ તો થાળી કહીએ ને કે છાશ, આપણે પાપડ આપે છે, રોસ્ટેડ પાપડ પણ આપે છે. આખી થાળી અનલિમિટેડ કહી છે ને કે 90 રૂપિયાની અંદર અનલિમિટેડ થાળી અપાય છે, પણ મજા આવી જાય તમને ખાવાની, એટલી જોરદાર હોય છે. મેં તો ટેસ્ટ કરી હતી, મને તો ખૂબ મજા આવી ગઈ હતી એની અંદર, કહીએ ને કે તો આમ કહીએ ને કે જબરજસ્ત એમ. જો એઝ એન રોટલો તોડીને પછી જે આપણે ખાવાની જે મજા આવે ને, જો ભાઈ આપણે તો દેશી માણસ છીએ એટલે દેશી મોજ માણો આપણે ગમે ત્યાં પહોંચવા માટે પહોંચી જ જઈએ છીએ. અને આપણે સૌ પ્રથમ તો આપણે શિયાળાની અંદર ઠોઠા ટ્રાય કરવાના હતા અત્યારે, તો કહીએ ને કે મારા આ સિઝનના પહેલાં ઠોઠા હતા જે મેં ટ્રાય કર્યા હતા. ટેસ્ટની વાત કરીએ ને તો મિત્રો, કે એ ટેસ્ટ તો હજુ પણ મારા દાઢે છે. બહુ મસ્ત ઠોઠા બનાવ્યા હતા એમને. ઠોઠાની વાત કરીએ તો એકદમ કહીએ ને કે અંદર પ્રોપર મિક્સ મસાલા કર્યા, જે આપણા વઘાર આપણે દેખાય એવા કોઈક જાતના વધારે ગરમ મસાલા નહીં એને. અને ઓળાની વાત તો ક્યાં વાત શું કરું યાર તમને હું, ઓળા તો એકદમ નેક્સ્ટ લેવલ હોય છે એમના. ઓળાની વાત કરીએ ને, અને કચુંબર તો મને એનું ખાસ વધારે ભાવ્યું હતું. અને લાંભા બાજુથી તમે નીકળો ને, લાંભા મંદિરે દર્શન કરવા જાઓ તો આ જગ્યા પર ખાસ આવવાનું ભૂલતા નહીં. બાકી બધું તમે ભૂલી જાઓ આવવાની જગ્યાએ, જો અહીંયા હોય ને તો દેશી મોજ કર્યો તો અહીં મજા આવી જશે. તમને પ્રોપર ખાટલા ઉપર બેસીને તમે મોજ માણી શકો છો. ફક્ત 90 રૂપિયાની અંદર અનલિમિટેડ જમવાનું મળે છે. મારા તરફથી ને તો કહે ને કે 10 of the 10, હું આ ડિશને આપવા તૈયાર છું. ઠોઠા એક નંબર, અને ઓળો એ તો એથી પણ જોરદાર બનાવ્યો છે. અને જે લાઈવ બાજરીના રોટલા જે બનાવીને આપ્યા ને કોન્સેપ્ટ, જબરજસ્ત.
તમને તમે પણ એક વખત જરૂર તમે આવીને મુલાકાત લેજો, બહુ મજા આવશે તમને જમવાની અહીંયા. તો એડ્રેસ ને બધું ડિસ્ક્રિપ્શનમાં આવી જશે, એનો કોન્ટેક્ટ નંબર પણ હું નાખી દઈશ. તમે ફોન કરીને પૂછી શકો છો કે તમે જે દિવસે આવવાનો એ ટાઈમે કઈ સબ્જી છે, કયા કયા શાક છે, તમે પહેલાં ચેક કરી લેજો. કેમ કે ઓડો ને એ બધું તો ક્યારેક ઓલ્ટરનેટિવ ગમે તારે ફરતી વસ્તુ છે. હા, કે આજે અમે ઢોકળીનું શાક બનાવ્યું, એની જોડે સેવ ટામેટા બનાવ્યું, પછી લસણિયા બટાકા બનાવ્યા, એની જોડે ભરથું બનાવ્યું, એ રીતે અમે ઓલ્ટરનેટિવ ચેન્જ કરતા રહીએ છીએ. જે ચેન્જ કરતા રહે છે ને, પણ ટેસ્ટ આપણે કહીએ ને કે મેથડ આ જ રીતે છે. હા, અને જે વઘાર કરવાની ને બધી મેથડ આ જ રીતે છે. પણ જો તમારે આ સિઝનનો શિયાળામાં ઓડો દર્શન કરવા આવો તો અચૂક કરજો જ છે, બહુ મજા આવી જશે તમને. તો ચલો આ સાથે વિડીયો અહીંયા પતાવીએ. કેવો લાગ્યો તમને વિડીયો જરૂર કમેન્ટ કરજો. તો ચલો મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.